સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે ઇન્સ્ટન્ટ ઠંડાઈ મસાલા સાથે માત્ર 1 મિનિટમાં ઠંડાઈ બનાવીશું. એકવાર તમે ઠંડાઈ મસાલો બનાવી અને મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને જ્યારે તમારે પીવી હોય ત્યારે માત્ર 1 મિનિટમાં તમે બનાવી શકો છો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો ઠંડાઈ માટેની સામગ્રીઓ જોઈ લઈશું. તો એક પ્લેટમાં જ હું બધી કલેક્ટ કરી રહી છું. તો એના માટે મેં અહીંયા 10થી 12 આખા મરી, 10 જેટલી એલચી, તો જો મોટી હોય તો તમારે 6થી 7 લેવાની અને એને હું એકસાથે પછી ખોલીને તૈયાર કરી લઈશ. 2 ટીસ્પૂન વરિયાળી, 1 ટેબલ સ્પૂન જેટલા મગજતરીના બી, 2 ટીસ્પૂન ખસખસ અને આપણે એક ગુલાબ, તો લગભગ 1 ટેબલ સ્પૂન જેટલા સૂકા ગુલાબના પાન લેશું. 1/4 ભાગ જાયફળનો, 1/4 કપ જેટલા પિસ્તા, 1/4 કપ જેટલી બદામ અને 1/4 કપ જેટલા કાજુ લઈ લઈશું. તો આપણને આટલી સામગ્રીઓ સાથે કેસર તમારે જો ઉમેરવું હોય તો ઉમેરવાનું ઓપ્શનલ છે. તો એક મોટી ચપટી જેટલું કેસર અને એલચી છે એ હું ખોલી અને એમાં ઉમેરી દઈશ પાછી. તો આ રીતે આ ઠંડાઈના મસાલાની સામગ્રીઓ છે. હવે મસાલો આપણે સ્ટોર કરવો હોય તો તમારે માત્ર એને હલકો 1 મિનિટ જેવો જ શેકવાનો છે. તો મેં પેન ગરમ કરી લીધી છે અને એકદમ સ્લો ફ્લેમ પર આપણે 1 મિનિટ જેવું આ મસાલાને શેકીશું. તો એમાં એલચીના દાણા છે આ રીતે ખોલી અને ઉમેરી દઈશું અને જાયફળનો જે ટુકડો છે એના પણ મેં 2થી 3 ટુકડા કરી લીધા છે એટલે એ પણ થોડા ક્રિસ્પી થઈ જાય. 1 મિનિટ પછી ગેસની આંચ આપણે બંધ કરી અને હવે આ જ પેનમાં 1 મિનિટ જેવું રહેવા દેશું અને થોડું એને ઠંડુ થવા દેશું. ઠંડુ થાય એટલે આપણે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી અને એનો પાવડર કરવાનો છે. તો આપણે મિક્સર ઓન ઓફ કરી પલ્સ કરી અને પાવડર કરીશું. તો આ રીતે મેં એને ઠંડુ કરી લીધું અને આ રીતે તમે જોઈ શકો છો બધી જ સામગ્રીઓ એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. કેસરને પણ એમાં જ ઉમેરી દેવાનું છે સાથે અને પલ્સ કરી હું એને ગ્રાઇન્ડ કરી લઈશ. તો આપણો આ ઠંડાઈનો મસાલો, ઠંડાઈ પાવડર તૈયાર થઈ ગયો. તો આ રીતે તમે કોઈ પણ કાચની બોટલમાં ભરી અને 1થી 2 મહિના સુધી તમે રેફ્રિજરેટરમાં સ્ટોર કરી દેવાનું એટલે લાંબા ટાઈમ સુધી ખરાબ નહીં થાય. હવે આપણે ઠંડાઈ બનાવીશું. તો માત્ર 1 મિનિટમાં બની જશે એના માટે મિક્સર જાર લેશું અને હું 2 ગ્લાસ ઠંડાઈ બનાવી રહી છું એટલે આપણે એમાં 4 ટેબલ સ્પૂન જે ઠંડાઈનો મસાલો બનાવ્યો છે એ ઉમેરી દઈશું. સાથે એમાં 2 ટેબલ સ્પૂન જેટલી આપણે ખાંડ ઉમેરીશું અને 2.25 કપ જેટલું ઠંડુ દૂધ. મેં અહીંયા ગાયનું દૂધ લીધું છે, ઉકાળી અને ઉપરથી મલાઈ કાઢી અને રેફ્રિજરેટરમાં ઠંડુ કરી ઉમેરી દીધું અને આપણે એને 30 સેકન્ડ જેવું ફેરવી લઈશું. 30 સેકન્ડ પછી તમે જોઈ શકો છો આવું થીક અને બહુ જ ટેસ્ટી ફ્લેવરફુલ ઠંડુ તમારું આ મિલ્ક તૈયાર થઈ જશે. હવે સર્વિંગ ગ્લાસ લેશું, એમાં 4થી 5 બરફના ટુકડા બનાવેલી ઠંડી ઠંડાઈ આ રીતે રેડી દઈશું. એકદમ ટેસ્ટી એવી માત્ર 1 મિનિટમાં બનીને અને પીવામાં તો ખૂબ જ ટેસ્ટી, ખાસ કરીને ગરમીઓમાં તમને આ ઠંડાઈ બહુ જ ભાવશે. તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.